હેલો મિત્રો, શું તમારા બાળકોને પણ વારંવાર શરદી ખાંસી થાય છે? શું તમારું બાળક પણ રાત્રે સૂવે ત્યારે મોઢું ખુલ્લું રાખીને સૂવે છે? શું તમારા બાળકને પણ કોઈ પણ પ્રકારનો વેધર ચેન્જ થાય, ઠંડુ પીણું ખાવાથી કે કોઈ પણ સ્વીટ ખાવાથી કે ગમે ત્યારે નાની નાની વસ્તુથી એને શરદી ખાંસી થઈ જવાની પ્રોબ્લેમ રહી છે? તો આ વિડીયો તમારા માટે છે. ખાસ કરીને નાના બાળકોની ઇમ્યુનિટી થોડી લો હોય છે, પણ જેમ જેમ એ વાયરસના, બેક્ટેરિયાના એક્સપોઝરમાં આવે, ડસ્ટના એક્સપોઝરમાં આવે, એમ એની અંદર એન્ટીબોડીઝ પેદા થતા હોય છે અને એ એવી રીતના ડિફેન્સ કરીને એની ઇમ્યુનિટી સ્ટ્રોંગ થતી હોય છે. પણ આજના સમયમાં આવા બાળકોને, ખાસ કરીને રૂટીન દરેક બાળકોની વાત કરીએ તો દરેક બાળકોને એક્સપોઝર બહુ ઓછું મળે છે, એટલે એ લાંબા સમય સુધી સફર રહેતા હોય છે. તો શું ખાલી ને ખાલી વાયરસ અને બેક્ટેરિયાથી જ બાળકોને અફેક્ટ થાય છે કે બીજું કોઈ બી કારણ છે? જો એવું હોય તો દરેક બાળકોને કેમ એટલી તકલીફ નથી થતી? કેમ અમુક સિલેક્ટેડ બાળકો જ બીમાર પડે છે? તો એનું એક બીજું બી એક કારણ છે, સાયકોડાયનામિક્સ જેને કહેવાય, કે ઇમોશનની બોડી પર શું અફેક્ટ પડે છે. જેમ કે આપણે જોઈએ કે અત્યારનો જે નાનું બી બાળક છે એની બુદ્ધિ એટલી શાર્પ છે, એની મેમરી બી એટલી શાર્પ છે કે બધું ઇઝીલી કેચઅપ કરી શકે છે, દરેક વસ્તુની અન્ડરસ્ટેન્ડ કરી શકે છે. જે આપણે 15-17 વર્ષે ખબર પડતી હતી એ એમને 5 વર્ષે ખબર પડવા લાગી. એટલે આપણે એવું સમજી શકીએ એનો ઇન્ટેલેક્ટ પાવર પણ એટલો સ્ટ્રોંગ થઈ ગયેલો છે. તો એના દરેક ઇમોશન પર એની કે ને અસર પડે છે. જેમ કે મધર ફાધર ઝઘડા કરતા હોય છે, યા મધર ફાધર ઘરમાં કોઈ ક્લેશ થતો હોય છે, કોઈ ઘરમાં ટેન્શન રહેતું હોય છે, અથવા તો ફાધર કોઈ બિઝનેસને લઈને ડિસ્ટર્બ હોય છે અને ઘરમાં આવીને રૂડ બિહેવ કરે છે એમના બાળકો સાથે, અથવા ગુસ્સામાં એમને મારી દે છે, અથવા બાળકો જ્યારે સ્કૂલમાં જાય છે તો પહેલાંના ટીચરો હતા તો ગમે તેટલું બાળકને કહેતા તો એને તકલીફ ના થતી, પણ હવે તરત જ એમને અફેક્ટ થઈ જાય છે, એમને આમ રૂડનેસ આવી જાય છે, ખોટું લાગી જાય છે, બધા વચ્ચે શેમ ફીલ કરે છે, એમ્બેરેસમેન્ટ લાગે છે, ડરી જાય છે. પછી એમના ફ્રેન્ડ સાથે પણ ઇઝીલી મિક્સ થતા હોય. ફિક્સ થવામાં ઘણા બાળકોને વાર લાગતી હોય છે, ઘણાને મહેમાન આવતા હોય ત્યારે વાર લાગતી હોય છે, કોઈ વ્યક્તિને લઈને, અજાણ્યા વ્યક્તિને લઈને ડર પણ આવી જાય છે. પછી ઘણી વખત આપણે કહેતા હોય ને કે તું કંઈ એવું બિહેવિયર કરતો હોય, કંઈ એવું કાર્ય કરતો હોય તો આપણે કહીએ તું આ કાર્ય કરવાનું બંધ કરી દે, નહીં તો હું તને ટોયલેટમાં પૂરી દઈશ કે અંધારાવાળી રૂમમાં પૂરી દઈશ. તો આવું બધું આપણે જનરલી કહેતા હોય છે. તો આ જે ડર, ચિંતા, ગુસ્સાવાળા જે બધા જ ઇમોશન છે, બધા જ બાળકો ઉપર ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી અફેક્ટ થતા જ હોય છે, એ જાણે અજાણે. અને એ જાણે અજાણે થતી ઇમોશનના અફેક્શન આવા ફિઝિકલ બોડીને સાઇન એન્ડ સિમ્ટમ દ્વારા આવી રીતના રિપ્રેઝન્ટ કરતા હોય છે. જેમ કે નાના મોટા ઇન્ફેક્શન દ્વારા, બીમારી દ્વારા આપણે રિપ્રેઝન્ટ થતા હોય છે. તો આવો જ એક કેસ આપણે લઈએ. 8 વર્ષની એક બાળા હતી, છોકરી હતી. એમને રિકરન્ટ કોલ્ડ એન્ડ કફ રહેતા હતા સિન્સ ચાઇલ્ડહુડ. જ્યારથી જન્મી ત્યારથી એમને આવી તકલીફ રહેતી હતી. કોઈ પણ વેધર ચેન્જ થાય, કોઈ પણ સ્વીટ ખાય, કોઈ પણ ઠંડી વસ્તુ ખાઈ લે તો તરત જ તકલીફ થઈ જતી હતી. એમના ફાધરનું એવું કહેવું છે એમના દર અઠવાડિયે એમને અમારે દવા લાવી જ દેવી પડે છે, અથવા તો એને તાવ આવી જાય, ખાઈ પી ના શકે, ગળામાં તકલીફ થાય, મોઢામાં ચાંદા પડી જાય, અને એના લીધે કે એનો જે લુક હોય ને એ પણ શ્રિંક થતો જાય છે. ઠીક છે, તો આવો જ એક કેસ હતો. અને વારંવાર એને એબ્ડોમિનલ પેઇનની કમ્પ્લેન રહ્યા કરે. કેમ? કારણ કે પ્રોપર ડાયજેશન નહીં થાય એટલા માટે. બીજી પાસ હિસ્ટ્રીમાં અમે જ્યારે જોયું તો એકવાર એમને કરોળિયાની કમ્પ્લેન આવી હતી અને ઇરપ્શન આવેલા માથા પર. બીજી કોઈ કમ્પ્લેન નથી, પણ એમને ખાવા પીવામાં તમે જુઓ તો કોઈ પણ લીલોતરી શાકભાજી, લીલા શાકભાજી કંઈ પણ ભાવે નહીં, અને સ્વીટ ખાસ કરીને વધારે ભાવે. પોતે ઠંડી વધારે સહન કરી શકે, ગરમી સહન ના કરી શકે, અને પરસ્પિરેશન પણ બહુ ઓછો થાય. સ્વભાવે જ્યારે અમે એમને પૂછ્યું કે ભાઈ આ બાળાનો સ્વભાવ કેવો છે, આ વિદ્યાર્થીનો સ્વભાવ કેવો છે, તો એમણે કીધું કે બહુ લાઇવલી છે, બહુ ઇઝીલી મિક્સ થઈ જાય બધા સાથે, પણ કાલીએ તો તરત કાલાવેલા કરીને આપણે મનાવી લઈ. પ્લસ આપણું ધ્યાન પણ બહુ રાખે. જ્યારે આપણે બીમાર હોય ત્યારે આપણે પાણીનો ગ્લાસ લાવી દઈએ, આપણા પગ દબાવે, પૂછ્યા કરે મમ્મી તને શું થયું, કેવું છે, એને દયા બહુ આવે, તમારી કેર કરે, બધી જ વસ્તુ માને. ઇવન ફાધર ઓફિસેથી આવે તો ફાધરનું બેગ લઈ લે, એમને પાણીનો ગ્લાસ આપે, વોટેવર, આ બધી જ વસ્તુ કરે. બહુ દયાળુ, અફેક્શનેટ છે. માઇલ્ડ કેરેક્ટરની હતી. માત્ર ને માત્ર 8 વર્ષની આ છોકરી હતી. તો પછી આ બધી વસ્તુ અમે કન્સિડર કરીને અમે એને આપી પલ્સેટિલા 200 વોટર પોટેન્સીમાં આપેલી હતી. એવરી ડે આપેલી હતી, એક હાફ કપ વોટરમાં 5 ડ્રોપ્સ નાખીને.
ઠીક છે. હોમિયોપેથિકલી આવા પેશન્ટ ખાસ કરીને ટ્રીટેબલ હોય છે અને માત્ર ને માત્ર 1 થી 1.5 મહિનાની અંદર જ આ પેશન્ટ કમ્પ્લીટલી ક્યોર થઈ ગયું. ઠીક છે. હવે ઘણી વખત આવા બાળકોને તમે જોતા હોય છે કે એલોપેથિક સાયન્સમાં અથવા કન્વેન્શનલ મેડિસિનમાં એમને એવું કહેવામાં આવે છે કે ખાસ કરીને તમને નાકના મસા આવી ગયા છે અથવા તમારે ટોન્સિલેક્ટોમી કરાવવી પડશે, એટલે કાંકડાનું ઓપરેશન કરાવવા પડશે, અથવા ઘણી વખત વધારે પડતું પ્રોગ્રેસ થઈ જાય તો એડિનોઇડ્સની કમ્પ્લેન આવતી હોય છે અને એડિનોઇડ્સ ઓપરેશન કરાવવા કહે છે. પણ તમે સમજો કે કોઈ પણ બોડીની અંદર સ્ટ્રક્ચર આપેલું છે એ એમને એમ નથી આપેલું. નેચરે જે આપેલું છે એનો કંઈકનો કંઈ યુઝ છે. જો તમે ડિફેન્સ કાઢી લેશો એટલે મતલબ કે તમને કોઈ પણ ઇન્ફેક્શન લાગે છે તો પ્રાઇમરી ડિફેન્સ તરીકે ટોન્સિલ શોધશે અને બધી વસ્તુને સારું કરશે. પણ જ્યારે વધારે પડતી તકલીફ થઈ જાય છે ત્યારે આ લોકો આવું કહેતા હોય છે અને કાઢાવવા પડે. પણ એ ઓનલી સોલ્યુશન નથી. તમે એના માટે જો તમે આના માટે કોઈ પણ હોમિયોપેથી ડૉક્ટરને મળશો તો એનો ખાસ કરીને બહુ જ ઇફેક્ટિવ, ફાસ્ટ અને માઇલ્ડ અને જેન્ટલ વેમાં એનો હિલિંગ, એની ટ્રીટમેન્ટ થઈ. હોમિયોપેથિક દવાઓ લેશો તો વધારે સારું રહેશે. બીજી એક વાત એ હતી કે ઘણા પેશન્ટોનું એવું કહેવું છે કે અમે હોમિયોપેથિક દવાઓ લીધેલી છે પણ એનાથી કોઈ રાહત થઈ નથી. તો મારું ખાલી એમનું કહેવાનું એવું જ છે કે ઘણી વખત એવું બનતું હોય છે કે તમે કોઈ પણ એક એલોપેથિક ડૉક્ટર પાસે દવા લીધી, તમે સારું ના થયું તો તમે કોઈ બીજી હોસ્પિટલમાં જવાના છો, બીજા કોઈ ક્લિનિક્સમાં જવાના છો. ઠીક છે. કારણ કે સારું કરવા માટે તમે કંઈ પણ કરવાના છો. તો આવી જ રીતના એક હોમિયોપેથિક ડૉક્ટર પાસે સારું ના થયું તો તમે કોઈ પણ બીજા હોમિયોપેથિક ડૉક્ટર પાસે જાઓ, કદાચ ત્રીજા પાસે જાઓ, તો ઘણી વખત આવી રીતના તમને સારું થઈ જતું હોય છે. એવું જરૂરી નથી કે એક હોમિયોપેથિક ડૉક્ટરે દવા આપી એટલે સારું ના થયું એટલે હોમિયોપેથી કોઈ કામની નથી. એ તમારું પરસેપ્શન છે. એ ડૉક્ટર પોતાનો ફેલિયર હોય છે, મારો પોતાનો ફેલિયર હોય છે. એ હોમિયોપેથી ફેલ નથી થતી. ઘણી બીમારી એવી છે કે જે મારા હાથે સારી થઈ જતી હોય, ઘણી બીમારી એવી હોય છે જે મારા જુનિયર પાસે ટ્રીટમેન્ટ લેવાથી બી સારી થઈ જતી હોય છે અને મારા સિનિયર પાસે ટ્રીટમેન્ટ લેવાથી બી સારી થઈ જતી હોય છે. તો એવું કંઈ આમાં સિક્કો નથી મારી દીધો કે ભાઈ આ વસ્તુ છે તો આનાથી સારી થઈ. એની અંદર બહુ જ ઇફેક્ટિવ અને જેન્ટલ વેમાં ક્યોર થઈ શકે એટલી એફિશિયન્સી છે. તો તમે આને પ્રિફરન્સ આપી શકો છો. ધન્યવાદ.